કફ, શરદી, સાઇનસ, અસ્થમા. આ જે ઠંડીને લગતા રોગો છે એ બધાની એક સામાન્ય દરેક લોકોને અનુકૂળ આવે એ પ્રકારની પરેજી. રસોઈમાં કુકરનો બાફેલો, રાંધેલો, ગરમ તેજાનાવાળો ખોરાક થોડો પણ વારંવાર લેવો. તજ, તીખા, તમાલપત્ર, લવિંગ, એલચી, આદુ આ રીતે ગરમ વઘાર થયેલો હોય અને કુકરમાં બાફેલો હોય એ પ્રકારનો ખોરાક લેવાનો. લોટવાળો ખોરાક, રોટલી, થેપલા, પૂરી, પરોઠું એવું નહીં લેવાનું. બાફેલો, રાંધેલો એટલે દાળ ભાત, મગભાત, શાકભાત, ખીચડી, ખીર, પૌવા, ઉપમા એ બધું લઈ શકાય ખરા. પ્રવાહીમાં ઉકાળેલું પાણી, ઓસામણ, સૂપ, રાબ, ચા, દૂધ, ઉકાળો આવું કંઈ પણ ગરમ વસ્તુ થોડું સીપ બાય સીપ પીવા. આહાર ઉપરાંત વિહાર તરીકે જોઈએ તો છાતી, વાસા, પડખા, ગળા, ડોક આ લોકલ એરિયામાં નીલગીરીવાળા તેલનું ગરમ કરી માલિશ કરવાનું અને કપડાનો ગોટાનો અથવા તો ઇલેક્ટ્રિક હીટિંગ પેડ, રબરની થેલીનો શેક કરવાનો. આપણે આજુબાજુ ઘરમાં ઉમરતો રહ્યા કરે એ માટે રૂમમાં પીળો લેમ્પ લગાવવાનો. કપડા પર નીલગીરીના પોપટા આવતા હોય છે, છાંટવા માટે વાપરવાના. અને નાકને અને કાનને પણ તેલથી લુબ્રિકેશન મળતું રહે, ઘરમાં ઉમરતો રહે એ માટે એના ઓઇલ આવતું હોય છે એ લગાવવા માટે વાપરવાનું. સાથોસાથ ગળામાં ચૂસવા માટે કંઈ ને કંઈ પ્રકારની ફુદીના, અજમા, તુલસી, આદુ, મરી, મધ જેવી મિન્ટ ફ્લેવર પીપર ચૂસવા માટે વાપરવી. આ જે કંઈ ઠંડક થવાનું કારણ કોઈપણ પ્રકારની એલર્જી અથવા તો ડસ્ટ પાર્ટિકલ્સ, કોઈ ધૂપ છે, ધૂમ છે અથવા ધૂળ, ઠંડા પીણા, દૂધની ઠંડી ચીકણી બનાવટ એટલે કે દહીં, માખણ, ચીઝ, પનીર, મલાઈ, આઈસ્ક્રીમ, શ્રીખંડ, ગોલા, ગુલ્ફી, બેકરીની બનાવટ, ફ્રીજના કોઈપણ પ્રકારના ખોરાક અને અમુક સમયે સ્ટ્રેસ, ઇરિટેશનથી પણ આ પ્રકારના શરદી, સાઇનસ, અસ્થમાના એટેક આવતા હોય છે, તો એનાથી દૂર રહેવું. રેસ્પિરેટરી પ્રોબ્લેમમાં નેબ્યુલાઇઝર, ઇન્હેલર પંપ, કેપ્સ્યુલ્સથી કફ, શરદી, ઉધરસ બંધ કરવા એ કરતાં પંચકર્મ સારવાર, વમન ક્રિયા, વિરેચન કર્મ, સ્નેહન સ્વેદન કર્મ વડે કફને પકાવી, પીગાળી બહાર કાઢી નાખવો સારો. કારણ કે અમુક પ્રકારની એન્ટીબાયોટિક અથવા એન્ટીહિસ્ટામિનિક, એન્ટી એલર્જીક મેડિસિન્સ ટેમ્પરરી ફાયદો આપે છે, પણ ફરી પાછું બે ચાર અઠવાડિયે એ જ કફ પાછો ઉથલો મારી અને કન્જેશન વધારવાનું કામ કરતું હોય છે. શરીરમાં જમા થયેલી ઠંડકને પકાવી, પીગાળી બહાર કાઢી નાખવી સારી. એને આપણે દવાની મદદથી ઠંડક દબાવી દેવાથી અંદરના રસ્તા વધારે સાંકડા બનતા જાય છે, શ્વાસ લેવામાં તકલીફ વધતી જાય છે અને ફેફસા કડક થતા જાય છે. એટલે શરૂઆતની જ એલર્જીક રાઇનાઇટિસ આગળ જઈને એલર્જીક બ્રોન્કાઇટિસ બને અને એલર્જીક બ્રોન્કાઇટિસમાં પણ ધ્યાન ન રાખે તો એલર્જીક અસ્થમાનું સ્વરૂપ પકડી લે ખરા. તો ખાસ આ પ્રકારે શરીરને ગરમાવો મળે અને ઠંડકથી દૂર રહેવામાં આવે તો વારંવાર થતા આ પ્રકારના એટેકને આપણે અટકાવી શકાય ખરા. એલર્જી પકડવી, દબાવવી, મટાડવી, બેસાડવી એ કરતાં સાઇનસના રોગોમાં, શરદી ઉધરસમાં નશ્યકર્મથી રેસ્પિરેટરી એરિયાની ઇમ્યુનિટી વધારવી સારી, કે જેના લીધે કાન, નાક, ગળું ગરમ, લીસું અને ભીનું રહ્યા કરે. જ્યારે પણ કાનમાં, નાકમાં કે ગળામાં ઠંડકવાળું વાતાવરણ આવશે ત્યારે આપણે કંઈ તકલીફો થવાની શક્યતા વધારે હોય છે. તો નશ્યકર્મ શરદી સાઇનસના રોગોમાં ઉત્તમ લાભ આપે છે.
વધુ માહિતી અથવા તો અંગત પ્રશ્નો માટે અહીં વોટ્સએપ નંબર આપેલ છે 9428788527. આના પર આયુર્વેદ કન્સલ્ટન્ટ ડૉક્ટર કેતન ભીમાઈનો સંપર્ક કરી શકશો.